जय हिंद मित्रों, ज्ञान ज्योत करियर एकेडमी में तमारू स्वागत है। आज आप जोशू 13 ऑक्टोबर 2022 करंट अफेर्स। आ करंट अफेर्स आप अलग अलग कैटेगरी वाइज जोशू, जेनी अंदर स्थानिक, राष्ट्रीय, आंतरराष्ट्रीय, दिन विशेष, व्यक्ति विशेष, स्पोर्ट वगैरह अलग अलग कैटेगरी में ऊंडाणपूर्वक जोशू। साथ पीडीएफ पण तमे अमारा टेलिग्राम ग्रुप में डाउनलॉड करी शकशो। टेलिग्राम ग्रुपनी लिंक तमने डिस्क्रिप्शन अंदर आपी दऊं छूं। साथे मित्रों, दरेक मुद्दा ने ध्यानथी जोशो अने आ साथे अमे मोटिवेशन अने अगाउ परीक्षानी अंदर पूछायेला 5 प्रश्नों पण आनी अंदर रजू करवामां आव्या छे। तो मित्रों, हवे आपणा माटे करंट अफेर्स बनवानुं छे खूब सरल। शुरुआत करिए मोटिवेशन थी। किस एक इंसान की मदद करने से दुनिया तो नहीं बदलने वाली, लेकिन जिस इंसान की आप मदद करोगे उसकी दुनिया जरूर बदल सकती है। मित्रों, अमारू कार्य छे तमने मदद करवानू, तमारू कार्य छे अमने मदद करवानू, अन्य व्यक्तिओ जे तैयारी करे छे एने पण तमे मदद करवानू कार्य करी शको छो। तमारी पासे जे कंई आवडत छे, विषयनी अंदर पारंगतता छे, तमे बीजा मित्रोने शीखवाड़ी शको छो। जेवी रीते अमे तमने करंट अफेर्स हवेथी कदाच बाकीना तमाम विषयो तमने शीखवाड़वानुं शुरू करशुं, तो तमे पण अमारा मदद माटे चैनल ने लाइक, सब्सक्राइब, वीडियो तमारा मित्रों सुधी शेर करवानुं चूकता नहीं, जेथी अमारी पण मदद थाय अने अमे सतत तमारा माटे आ करंट अफेर्स मुकता रहेशुं। ऑक्टोबर 2022 मित्रों चर्चा करिए तो 1 ऑक्टोबर 3 दिवसों छे इंटरनेशनल डे ऑफ ओल्डर पर्सन, एटले के वृद्धों माटेनो दिवस। आ पहेलो दिवस छे इंटरनेशनल कॉफी डे अने विश्व शाकाहारी दिवस एटले के वर्ल्ड वेजिटेरियन डे। गांधी जयंती अने विश्व अहिंसा दिवस आ बंने 2 ऑक्टोबरे छे। जर्मन यूनिटी डे अने वर्ल्ड आर्किटेक्चर्स डे। अने मित्रों, एक आवशे 3 ऑक्टोबरे वर्ल्ड हेबिटेट डे। आ 3 ऑक्टोबरना छे। 4 ऑक्टोबरनी चर्चा करिए तो वर्ल्ड एनिमल वेलफेर डे। 5 ऑक्टोबरे विश्व शिक्षक दिवस। 5 सप्टेम्बरे राष्ट्रीय शिक्षक दिवस। आ पण याद रखो। जर्मन अमेरिकन डे 6 ऑक्टोबर। विश्व कपास दिवस 7 ऑक्टोबर। भारतीय वायुसेना दिवस 8 ऑक्टोबर। विश्व पोस्टल डे एटले के टपाल मोकलवा माटेनो, टपाल माटेनो दिवस 9 ऑक्टोबरे। ज्यारे वर्ल्ड मेंटल हेल्थ डे 10 ऑक्टोबरे। 11 ऑक्टोबरे इंटरनेशनल डे ऑफ द गर्ल चाइल्ड। 13 ऑक्टोबरना इंटरनेशनल डे फॉर डिजास्टर रिस्क रिडक्शन अने वर्ल्ड साइट डे। आ बने दिवसों मित्रों आजना है, जेना विषे आप ऊंडाणपूर्वक माहिती लेशू। गई कालना प्रश्नों जवाब की चर्चा करिए। पाछा फरता मौसमी पवनोनी ऋतु भारत में क्यारे होय छे? तो मित्रों, एनो जवाब छे जान्युआरी थी फेब्रुआरी सुधी। विश्व पर्यावरण दिवस क्यारे उजवामां आवे छे? तो एनो साचो जवाब छे 5 जून। 12मो चंद्रमो होवो एनो जवाब छे दुश्मनावट होवी। 26 નવેમ્બર 2016ના દિવસે ભારતે અગ્નિ 5 મિસાઇલનું પરીક્ષણ કર્યું, જ્યારે શોણિત શબ્દનો અર્થ થાય છે રક્ત। આજના કરંટ અફેરની શરૂઆત કરીએ। પ્રથમ કેટેગરી છે રાષ્ટ્રીય કરંટ અફેર્સ। પ્રથમ મુદ્દો છે એનટીપીસી। હવે એનટીપીસી શું છે એ પહેલાં માહિતી લઈ લઈએ। તો એનટીપીસી એટલે નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન લિમિટેડ। 7 નવેમ્બર 1975ના રોજ એની સ્થાપના થઈ। હેડક્વાર્ટર છે નવી દિલ્હી। એનટીપીસીએ વીજ ઉત્પાદનને ડીકાર્બોનાઇઝ કરવા માટે જી ગેસ પાવર સાથે જોડાણ કર્યું છે। હવે જી ગેસ પાવરની ચર્ચા કરીએ તો 2008માં એની સ્થાપના થઈ। હેડક્વાર્ટર ન્યુયોર્ક યુનાઇટેડ સ્ટેટ્સ। સીઈઓ છે એના સ્કોટ સ્ટ્રેજિક। હવે વિગતવાર ચર્ચા કરીએ તો એનટીપીસીએ જી ગેસ પાવર ગુજરાતમાં એનટીપીસીના ક્વાસ કમ્બાઇન્ડ સાયકલ ગેસ પાવર પ્લાન્ટમાં સ્થાપિત જીના 9 ગેસ ટર્બાઇનમાં કુદરતી ગેસ સાથે મિશ્રિત હાઇડ્રોજન સહ ફાયરિંગના પ્રદર્શન માટે સંભવિતતા માટે સમજૂતીના મેમોરન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ માટે હસ્તાક્ષર કર્યા છે। આ નોંધપાત્ર સહયોગ હેઠળ બંને કંપનીઓ કાવાસ ગેસ પાવર પ્લાન્ટમાંથી CO2નું ઉત્સર્જન ઘટાડવા,
भारत में एनटीपीसी ना स्थापित एकमों में वधु अमलीकरण माटे संयुक्त रीते मार्गो शोध छे। आम मित्रों एनटीपीसी ए वीज उत्पादन ने डी कार्बोनाइज एटले के एनी अंदर थी कार्बन बने एटलू ओछू उत्पन्न थाय एवा प्रयत्न माटे जी गैस पावर अमेरिका नी संस्था साथे जोड़ाण कर्युं छे। बीजा नंबर ऊपर छे भारतीय वायुसेनाए नवी शास्त्र प्रणाली अपनावी छे। इंडियन एरफोर्स डे निमित्ते वायुसेनाए नवी एक शास्त्र प्रणाली ने अपनावी छे। आज़ादी पछी सौ प्रथम आ शस्त्र प्रणाली अपनावामां आवी छे। एर चीफ मार्शल चौधरीए आनी जाहेरात करी। आ नवी प्रणालीथी उड्डयन तालीममां वायुसेनाने 3,400 करोड़ जेटली एक मोटी रकम बचावी शके छे। शस्त्र प्रणाली मित्रों हवे पछीना करंट अफेरमां आपणे लेशुं। ભારતીય વાયુસેનાનો લોગો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, નભ સ્પૃશમ દીપ્તમ આ એનો મિત્રો મોટો છે। ત્રીજા નંબરની ચર્ચા કરીએ તો કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે સિક્કિમની અંદર સરદાર વલ્લભભાઈ પટેલના પૂતળાનું અનાવરણ કર્યું છે। હવે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી છે અમિત શાહ। સિક્કિમના ગંગટોક, સિક્કિમનું પાટનગર છે ગંગટોક, राजभवन खाते प्रभावशाली राजनेता, प्रथम नायब वडाप्रधान, मुक्त भारतना प्रथम गृहमंत्री अने मित्रों 562 जेटला देशी रजवाड़ाओने भारत में जेने विलीनीकरण कर्युं, आपणे एने लोखंडी पुरुष कहीए छीए, एवा सरदार वल्लभभाई पटेलनी प्रतिमानुं अनावरण कर्युं छे। आ कार्यक्रममां सिक्किमना राज्यपाल गंगा प्रसाद अने सिक्किमना मुख्यप्रधान प्रेमसिंह तमंग પણ હાજર રહેલા। આમ કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે સિક્કિમમાં સરદાર વલ્લભભાઈ પટેલના પૂતળાનું અનાવરણ કર્યું છે। ચોથા નંબરની ચર્ચા કરીએ તો અજય દેવગણ વોલક્રોના નવા બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે। હવે મિત્રો વોલક્રો એ ફૂટવેર બ્રાન્ડ ઇન્ટરનેશનલ કંપની છે। બોલિવૂડના અભિનેતા છે અજય દેવગણને તેને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે। કંપની અભિનેતાને દર્શાવતી ટેલિવિઝન જાહેરાતોની શ્રેણી પણ હવે તમને જોવા મળશે। આ મિત્રો વોલકેરો એ અજય દેવગણને પોતાના નવા બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે। આગળ ચર્ચા કરીએ તો 29 ઓક્ટોબરે રાજસ્થાનના નાદ્વારામાં ભગવાન શિવની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે। હવે રાજસ્થાનનું નાદ્વારા છે, 351 ફૂટ ઊંચી આ પ્રતિમા છે। નિર્માણની અંદર 10 વર્ષ લાગ્યા। આ પ્રતિમાનું અનાવરણ દેશના અગ્રણી રામકથા વાચક સંત મોરારી બાપુના હસ્તે કરવામાં આવશે। આ પ્રતિમાનો પાયો 10 વર્ષ પહેલાં સંત મોરારી બાપુએ નાખેલો છે। આ 29 ઓક્ટોબરે રાજસ્થાનના નાથદ્વારામાં ભગવાન શિવની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે। આંતરરાષ્ટ્રીય કરંટ અફેર તરફ આગળ વધીએ। એસ જયશંકરે ન્યૂઝીલેન્ડમાં મોદી @20 ડ્રીમ્સ મીટ ડિલિવરી પુસ્તક લોન્ચ કર્યું છે। વિદેશ મંત્રી એસ જયશંકરે ન્યૂઝીલેન્ડની અંદર મોદી @20 ડ્રીમ્સ મીટ ડિલિવરી પુસ્તકના વિમોચનમાં ભાગ લીધો। આ પુસ્તક 11 મે 2022 રોજ દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે તત્કાલીન ઉપરાષ્ટ્રપતિ, જે હાલમાં નથી, હાલમાં આપણા ઉપરાષ્ટ્રપતિ યાદ રાખજો જગદીપ ધનખર, અને ત્યારે આપણા ઉપરાષ્ટ્રપતિ હતા એમ વેંકૈયા નાયડુ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું। આ પુસ્તક દેશની પ્રગતિ વિશેની વિગતોને પ્રકાશિત કરે છે। આમ ન્યૂઝીલેન્ડમાં પણ મિત્રો મોદી @20 ડ્રીમ્સ મીટ ડિલિવરી પુસ્તક લોન્ચ કર્યું છે। તાજેતરમાં મલેશિયાની અંદર સુલતાન જોહર કપ 2022 આયોજન કરવામાં આવ્યું। આ ચેમ્પિયનશિપ 22 ઓક્ટોબરે મલેશિયાના જોહર બહરુમાં શરૂ થવાની છે। આ વર્ષે ભારત, ઓસ્ટ્રેલિયા, જાપાન, દક્ષિણ આફ્રિકા, મલેશિયા, બ્રિટન આ ચેમ્પિયનશિપની અંદર ભાગ લેશે। આ મિત્રો ઇન્ટરનેશનલ સુલતાન ઓફ જોહર કપ મલેશિયાની અંદર યોજાવા માટે જઈ રહ્યો છે। વ્યક્તિ વિશેષની ચર્ચા કરીએ તો અશ્વિની કુમાર દિલ્હી સરકારના નવા ગૃહ સચિવ બન્યા છે। હવે દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વિનયકુમાર સક્સેનાએ 1992 બેચના ભારતીય વહીવટી સેવા અધિકારી અશ્વિની કુમારને દિલ્હી સરકારના મુખ્ય ગૃહ સચિવ તરીકે નિયુક્ત કર્યા છે। કુમાર તેમનું વર્તમાન પદ દિલ્હી મ્યુનિસિપલ કોર્પોરેશન
ना विशेष अधिकारी तरीके पण तेओ चालू रहेशे अने हवे दिल्ली सरकारना नवा गृह सचिव बनवा माटे जई रह्या छे। दिन विशेषनी मित्रों चर्चा करिए तो 13 ऑक्टोबरे आपत्ति जोखम घटाड़वा माटेनो आंतरराष्ट्रीय दिवस मनावामां आवे छे। जोखम जागृति अने आपत्ति घटाड़वानी वैश्विक संस्कृति ने प्रोत्साहन आपवा दर वर्षे 13 ऑक्टोबरे आपत्ति जोखम घटाड़वा माटेनो आंतरराष्ट्रीय दिवस उजवामां आवे छे। आ दिवसनी शुरुआत 1989 संयुक्त राष्ट्र महासभा द्वारा करवामां आवेली 2022 थीम छे प्रारंभिक चेतवणी। आम 13 ऑक्टोबरे आपत्ति जोखम घटाड़वा माटेनो आंतरराष्ट्रीय दिवस मनावामां आवे छे। 10मा नंबर ऊपर पण मित्रों दिन विशेषनी चर्चा करिए तो 13 ऑक्टोबरे विश्व दृष्टि दिवस एटले के वर्ल्ड साइट डे मनावामां आवे छे। विश्व दृष्टि दिवस दर वर्षे ऑक्टोबरना बीजा गुरुवारे मनावामां आवे छे। आ दिवस अंधत्व अने दृष्टिनी क्षति पर वैश्विक ध्यान केन्द्रित करे छे। 2000 अंदर लायन्स क्लब इंटरनेशनल फाउंडेशनना साइट फर्स्ट કેમ્પેઇન દ્વારા વિશ્વ દ્રષ્ટિ દિવસની શરૂઆત કરવામાં આવી। આ દિવસને વિઝન 2020 વૈશ્વિક પહેલ હેઠળ ઇન્ટરનેશનલ એજન્સી ફોર ધ પ્રિવેન્શન ઓફ બ્લાઇન્ડનેસ દ્વારા સંકલિત કરવામાં આવે છે। 2022 થીમ છે તમારી આંખોને પ્રેમ કરો। આ મિત્રો 13 ઓક્ટોબરે વિશ્વ દ્રષ્ટિ દિવસ મનાવવામાં આવે છે। અહીં આપણે વિગતવાર કરંટ અફેરને પૂર્ણ કરીએ। ગઈકાલના કરંટ અફેરના સારાંશની ચર્ચા કરીએ તો દિલ્હીમાં ધૂળ વિરોધી ઝુંબેશ શરૂ કરવામાં આવી। ઈશા અંબાણી મુંબઈની અંદર ભારતનું પ્રથમ બહુશિસ્ત સાંસ્કૃતિક કેન્દ્ર ખોલવાની જાહેરાત કરી। ઝારખંડ બાળ લગ્નોની દ્રષ્ટિએ સૌથી ખરાબ રાજ્યની યાદીમાં ટોચ પર છે, જ્યારે ICICI બેંકે ઇનવોર્ડ રેમિટન્સ માટે ઓનલાઈન સોલ્યુશન સ્માર્ટ વાયર લોન્ચ કર્યું। હરિયાણા સરકારે આર્થિક સહયોગ માટે દુબઈ સાથે MOU પર હસ્તાક્ષર કર્યા, જ્યારે ગલ્ફ ઓઇલે ક્રિકેટર સ્મૃતિ મંદાનાને તેમના નવા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કર્યા છે। સાઉદી અરેબિયા એશિયન વિન્ટર ગેમ્સ 2029ની મેજબાની કરશે, જ્યારે ભારત ન્યૂઝીલેન્ડ નેવીએ વ્હાઇટ શિપિંગ ઇન્ફોર્મેશન એક્સચેન્જ કરાર પર હસ્તાક્ષર કર્યા છે। એ બાલાસુબ્રમણ્યમ AMFIના નવા ચેરમેન તરીકે ચૂંટાયા, જ્યારે 11 ઓક્ટોબરે બાળકી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ મનાવવામાં આવે છે। આજના પ્રશ્નની ચર્ચા કરીએ તો રાષ્ટ્રીય ખેલ 2022માં યોગાસનની અંદર પૂજા પટેલે કયો મેડલ જીત્યો છે? રાષ્ટ્રીય ખેલ 2022માં યોગાસનમાં પૂજા પટેલે કયો મેડલ જીત્યો? આનો જવાબ તમારે કોમેન્ટ સેક્શનની અંદર આપવાનો છે। આજના પ્રશ્નોની ચર્ચા કરીએ તો પ્રથમ પ્રશ્ન છે, ભારત એક ખાલી જગ્યા દેશ? આવા 5 પ્રશ્નો છે, 4 વિકલ્પો છે। અમે તમને આવતીકાલે તમારે આજે કોમેન્ટ સેક્શનની અંદર જવાબ આપવાના છે। ધર્માંધ, ધર્મનિરપેક્ષ, ધર્મસાપેક્ષ કે સાંપ્રદાયિક? હિસાબી ચોપડે નહીં નોંધાયેલી બિનહિસાબી આવકને શું કહેવામાં આવે છે? કાયદેસરનું નાણું, કાળું નાણું, ગુપ્ત નાણું કે સફેદ નાણું? ભારત આવવાના માર્ગની સૌ પ્રથમ શોધ કોણે કરી? કોર્નવોલિસ, કોલંબસ, વાસ્કોદગામા કે રોબર્ટ ક્લાઇવ? બકારી શબ્દનો અર્થ જણાવો, ઉલટીનો ઉબકો, બકરી, બગાસવાવું કે ડર લાગવો? જ્યારે અર્થની દ્રષ્ટિએ જુદો પડતો શબ્દ જણાવો, તરંગીણી, ભાનુ, ભાસ્કર કે રવિ? અહીં મિત્રો આપણે કરંટ અફેરના તમામ વિભાગો પૂર્ણ કરીએ છીએ। આશા રાખીએ કે મિત્રો નજીકમાં આવતી પરીક્ષાઓની અંદર ખાસ ઉપયોગી થશે। મિત્રો વિડીયોને લાઈક, તમારા મિત્રો સુધી શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં। આવતીકાલે નવા કરંટ અફેર સાથે ખૂબ ઝડપથી મળીશું। જય હિન્દ।